સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું કેરીના ગોઠલાનો મુખવાસ। આજે આપણે જોવાના છીએ ફ્રેન્ડ્સ કેવી રીતના મુખવાસ બનાવવો, એકદમ સહેલી રીતથી કેવી રીતના ગોઠલાની અંદરથી ગોઠલી કાઢી એકદમ આખી ગોઠલી નીકળે તે જ રીતના કાઢશું આપણે, તમે જોજો। અહીંયા આપણે કેરી ખાઈને જે ગોઠલા ફેંકી દેતા હોય તે બિલકુલ ફેંકવા નહીં, કારણ કે એમાંથી વિટામિન B12 મળે છે। વિટામિન B12 તે લગભગ લેડીઝને ઘટતું જ હોય છે, 50 વર્ષ પછી દરેક લેડીઝને ઘટતું હોય છે। તો આ મુખવાસ બનાવી અને ચોક્કસ ખાવો જોઈએ। તેના માટે આપણે ગોઠલી જે હોય તેને ધોઈ લેવાની છે। 1-2 પાણીથી આપણે ગોઠલી ધોઈ અને 2-3 દિવસ માટે સૂકવી દેવાની છે તડકામાં। તડકામાં પણ વધારે રાખવાની નથી, નહીં તો અંદરની ગોઠલી કાળી પડી જશે અને બગડી જશે। આટલી જ ગોઠલી સુકાયા તમે જોઈ શકો છો, તેટલી જ આપણે સૂકવવાની છે। તેને હવે આપણે અહીંયા પાછળના ભાગથી થોડું મારશું। અહીંયા તમે દસ્તાથી અથવા તો હથોડીની મદદથી એક ગોઠલી લેતા જાશું, અથવા તો હથોડીની મદદથી તમે થોડું અહીંયા મારી અને ઊભી હથોડી રાખી અને થોડું મારશું એટલે ગોઠલું આપણું તરત જ ફાટી જશે, તમે જોઈ શકો છો। પણ હથોડી મારવામાં ખાસ ધ્યાન રાખવાનું કે હથોડી આવી રીતના મારતા હોય ત્યારે છટકે નહીં અને આંગળીમાં વાગે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું। તો આ જ રીતના કરશો તો તમે જોઈ શકો છો આખી ગોઠલી આપણી નીકળશે। આ જ રીતના આપણી આખી ગોઠલી નીકળી ગઈ છે, તમે જોઈ શકો છો। એની સ્કીન પણ આ જ રીતના આપણે બધી દૂર કરી લેશું। એવી જ રીતના આપણે દરેક ગોઠલામાં કરશું। તમે જોઈ શકો છો થોડું જ મારવાથી પણ એકદમ ગોઠલું ફાટી જતું હોય છે। આને તમે ધોકાની મદદથી પણ કરી શકો છો। ધોકાની મદદથી પણ થોડું મારી અને ઉપરથી પ્રેસ કરશું તો આ રીતના ફાટી જશે। તો દરેક ગૃહિણીના ઘરમાં ધોકો હોય, દસ્તો હોય અને હથોડી તો ના પણ હોય, તો તમે ત્રણેયની મદદથી ગમે તે રીતના કરી શકો છો। આ જ રીતના આપણે બધી જ સ્કીનને કાઢી લેશું અને બધી ગોઠલી તૈયાર કરી લેશું। અહીંયા તમે જોઈ શકો છો આપણે બધી જ ગોઠલી કાઢી લીધી છે, અને તેને હવે એક બાઉલમાં લઈ લેશું। 1 થી 2 વખત તેને ધોઈ નાખશું, જેથી કરીને આ થોડી સ્કીન રહી ગઈ હોય તે પણ નીકળી જશે। અહીંયા આપણે બધી જ ગોઠલી ધોઈ લીધી છે। એક પ્રેશર કુકરમાં લઈ લેશું અને ગોઠલી ડૂબે તેટલું આપણે પાણી લઈ લેવાનું છે। 2 ટેબલ સ્પૂન મીઠું લઈ લેશું। મીઠાનું પ્રમાણ થોડુંક વધારે રાખશું, જેથી કરીને એકદમ સરસ ટેસ્ટી લાગે। ઢાંકણ બંધ કરી અને 3 થી 4 વિસલ આવવા દેશું। અહીંયા આપણે 4 વિસલ કરી લીધી છે। કુકરનું પ્રેશર પણ પોતાની જાતે જ પૂરું થઈ ગયું છે અને કુકર ઠંડુ પણ થઈ ગયું છે, કારણ કે વચ્ચે મેં રસોઈ બનાવી લીધી હતી। હવે આપણે બધી જ ગોઠલીને પાણીમાંથી નિતારી લેશું। અહીંયા આપણે બધી જ ગોઠલી કાઢી લીધી છે। કોઈ સ્કીનનો ભાગ થોડો રહી ગયો હોય તો તે પણ એકદમ સહેલાઈથી નીકળી જશે બફાઈ ગયા પછી, તમે જોઈ શકો છો। તે આપણે દૂર કરી દેશું। ના નીકળે કોઈ તો ચપ્પાની મદદથી કાઢી લેવું, અથવા તો તમે જ્યારે તેનું ખમણ બનાવો ત્યારે પણ નીકળી જશે। તો આને હવે આપણે ખમણ બનાવશું। અહીંયા આપણે જાડા હોલવાળી ખમણી લીધી છે। અહીંયા એકદમ નાના હોલવાળી ખમણી લેશું તો ખમણ આપણું એકદમ સરસ જાડું નહીં બને અને ક્રિસ્પી નહીં થાય, એટલે આપણે જાડા હોલવાળું ખમણ બનાવશું। આને આપણે 2 રીતથી બનાવી શકીએ। એક ચિપ્સ પણ કરી શકીએ એમને આમ ચપ્પાની મદદથી જ, અને ખમણ પણ કરી શકીએ। ચિપ્સ બનાવો તો તે પણ એકદમ ખમણ જેવું જ થઈ જશે। અને જો તમને સોપારીના કટકા ગમતા હોય તો આમ કોઈ પણ કટકો ગોઠલીમાંથી તૂટી ગયો હોય તેના 3 પીસ કરીને સોપારીના જેવા જ તમે કટકા પણ કરી શકો છો।
આ રીતના પણ તમે કરી શકો છો. પણ અહીંયા હું લગભગ બધું જ ખમણ બનાવવાની છું, કારણ કે ખમણ આપણે મુખવાસમાં એડ કરવું હોય તો પણ કરી શકીએ છીએ અને ટેસ્ટી પણ ખૂબ જ લાગે છે. એટલે લાંબુ એકદમ સરસથી ઘસશું અને ખમણ તૈયાર કરશું. પાછળનો થોડો ભાગ વધતો હોય તે વેસ્ટ જવા દેવાનો નથી અને ચપ્પાની મદદથી મેં જે રીતના તમને બતાવ્યું હતું આ જ રીતના આપણે તેની ચિપ્સ કરી લેશું, એટલે ખમણ જેવું જ થઈ જશે. પહેલાં આપણે બધી જ ગોટલીને આ રીતના લાંબી ખમણી લેવાની છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ખમણ તૈયાર થાય છે. આ જ રીતના હું બધું જ બનાવી લઉં છું. અહીંયા આપણે બધું જ ખમણ તૈયાર કરી લીધું છે. આને 2 દિવસ ન્યૂઝપેપરમાં અથવા તો કોઈ પણ પોળા વાસણમાં તડકામાં સૂકવી દેવાનું છે. તો હવે હું આને તડકામાં એકદમ સરસથી સૂકવી દઈશ. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 2 જ દિવસમાં એકદમ કડક એવું આપણું ખમણ તૈયાર થઈ ગયું છે. આને હવે શેકી લેશું. શેકવા માટે મેં એક પેનમાં 2 ટેબલસ્પૂન ઘી લીધું છે. એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે તેને શેકી લેશું. જેટલો તમારે જોતો હોય તેટલો જ આપણે ગોટલીનો મુખવાસ તૈયાર કરવાનો છે. બાકી એમનેમ જ ગોટલી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દેવાની છે, જેથી કરીને ચોમાસામાં બગડે નહીં. જેમ જોઈએ તેમ શેકી લેવાનો અને ખાવાના ઉપયોગમાં લઈ લેવાનો. થોડો શેકતા જાય તો ચોમાસાને હિસાબે ભેજ પણ નથી લાગતો અને બગડતો પણ નથી અને ક્રિસ્પી એવો ખૂબ જ સરસ થાય છે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ એવો આપણો મુખવાસ તૈયાર થશે. થોડીક વાર મીડિયમ કરશું, જેથી કરીને આપણું પેન ગરમ થઈ જાય. પેન ગરમ થઈ જાય એટલે ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની છે. અડધો શેકાઈ જાય એટલે તેમાં લઈ લેશું આપણે 1 ટીસ્પૂન સંચળ. સંચળનું પ્રમાણ થોડુંક વધારે રાખશું, જેથી કરીને એકદમ સરસ ટેસ્ટી લાગશે. અહીંયા આપણી ગોટલી એકદમ સરસ કડક થઈ ગઈ છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તરત જ એને બીજા વાસણમાં લઈ લેશું, એટલે આ ગરમ વાસણમાં રાખશું તો એકદમ બળી જશે. લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે વિટામિન B12 થી ભરપૂર અને એકદમ ક્રિસ્પી ટેસ્ટી એવો આપણો ગોટલીનો મુખવાસ. આ ગોટલીનો મુખવાસ તમે કેવી રીતના કરો છો તે કોમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી? જો સારી લાગે તો વિડીયોને લાઇક ને શેર કરજો. હજી સુધી ચેનલમાં નવા છો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. આવજો ફ્રેન્ડ્સ.